સોનાના ઝૂલા પર દ્વારકાનો નાથ ઝૂલે અને શું બોલે? દ્વારપાલ ધા બોલવા જાય, મારો સુદામા એવો ભાગ દ્વારકાના નાથે દોટ મૂકી સમાચાર સાંભળીને સુદામાને ભેટી અને દ્વારકાના નાથે તેડી લીધો છે બાપ. સુદામાને તેડી લીધા છે. અહીંયા દ્વારિકામાં આવ્યા પછી સુદામાની આંખમાં આહુડા નથી બાપ, પણ દ્વારકાના નાથ સુદામાની દીન દશા જોઈ અને દ્વારકાના નાથની આંખમાંથી આહુડાની ધારાઓ પડી છે બાપ. જગતનો નાથ લડ્યો છે મારા મિત્રની આ દશા, હાથમાંથી આહુડા નીકળ્યા છે બાપ. કૃષ્ણ જેની માટે મળ્યા છે, કૃષ્ણ જેની માટે આંખમાંથી આહુડા પડ્યા છે, આ મારો સુદામો આવી દશા. અને પછી સોનાના ઝૂલા ઉપર જે સિંહાસન ઉપર જગતનો નાથ બેઠો એ સિંહાસન ઉપર સુદામાને બેહેલા છે. જો તો ખરી આ કૃષ્ણની ઉદારતા તો જો બાપ. બ્રાહ્મણને કેટલું સન્માન આપવું નહીં, કૃષ્ણ પાસેથી શીખવું જોઈએ. બ્રાહ્મણનો દીકરો આપણી પાસે આવે ને તો એને સિંહાસન આપજો. બ્રાહ્મણનો દીકરો આપણા ઘરે આવે એને માન સન્માન આપજો બાપ. બ્રાહ્મણના દીકરાને સન્માન આપજો. આ કૃષ્ણ એમને સન્માન આપે? જગતનો નાથ દોડ્યો છે બાપ. બ્રાહ્મણના દીકરાને જોઈને દોડ મારો મિત્ર આવ્યો છે. એટલું જ નહીં, જે સિંહાસન ઉપર જગતનો નાથ બેઠો એ સિંહાસન ઉપર બ્રાહ્મણના દીકરાને બેહેલો છે બાપ. પોતે ભૂલી ગયો કે હું કૃષ્ણ છું, પોતે ભૂલી ગયો દ્વારિકાનો નાથ છું. સિંહાસન ઉપર બેઠા. એટલું જ નહીં બાપ, બ્રાહ્મણનો દીકરો આપણા ઘરે આવે એના પગ ધોજો. સુદામાના ચરણ ધોયા છે બાપ, સુદામાના પગ ધોયા છે શ્રી કૃષ્ણ. ઇનકે પાસે કુછ શીખે, આવું સન્માન આપ્યું છે અને પગ ધોયા છે. એટલું જ નહીં, સુદામાના પગના તળિયામાં કાંટા અને કાંકરા છે ને બાપ, એ કૃષ્ણએ મોઢેથી કાઢ્યા છે પોતાના દાંત. પગ ધોયા અને ફાટલ તૂટલ પોતી ગઈ હતી ને એ કૃષ્ણ કહે મને આપો, કારણ કે પોતીકીમાં કેટલા કાણા હતા, આ બધા કસોટીના કાણા હતા બાપ. શું કહે? આ ફાટલ તૂટલ ધોતી મને આપો ને મારો આ પીળું પીતાંબર તમે પહેરો. અને સુદામાને પીળું પીતાંબર પહેરાવ્યું અને ફાટલ ધોતિયું હતું ને એ જગતના નાથ કૃષ્ણએ પોતાના ખંભા ઉપર રાખ્યું છે બાપ. ક્યારેક કોકની ગરીબની પછેડી લેજો અને પછેડી માથે ઓઢજો બાપ, દ્વારકાનો નાથ રાજી થશે. કોકના દુઃખના દુખડેની પછેડી લઈ અને માથે ઓઢી લેજો બાપ, કૃષ્ણ રાજી થશે. આ એની પોતીકી, એનું ધોતિયું કૃષ્ણએ પોતાના ખંભે મૂક્યું છે બાપ. અને સુદામાના પગ ધોયા, સુદામાને સિંહાસન ઉપર બેહાડી. પછી બંને જણા ઝૂલે છે. આઠે પટરાણીઓ ગરમ ગરમ જલ લાવી અને શું કહે? આંગણા દુવે છે
અઠપટ રાણીજી અંગણા તુમે તેજી અઠપટ રાણીજી એજી એમાં રૂકમણી એને છે ઉના ઉના પાણી રે દર્શન કરવા દેવના હોજી દર્શન કરવા દેવના હોજી આજ મારો સુદામો મારો મિત્ર મારે આંગણે આવ્યો છે બાપ તપોધન બ્રાહ્મણના આશીર્વાદ મને ને તમને જીવનમાં મળી જાય મારું ને તમારું જીવન ધન્ય બની જાય બાપ ધન્ય બની જાય ધન્ય બની જાય